નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રજવાડી ઢોકળીનું શાક. આજે અમે બધા મિત્રો ભેગા થયા છીએ અને એક મિત્રના ઘેર જ બનાવવાનું છે અને આ શાક ગેસ ઉપર બનાવવા જઈ રહ્યા છે. ચાલો તમને આખી રેસીપી બતાવું. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો ત્યારે રેસીપી બતાવીએ. આપણે પહેલાં ઢોકળી બનાવવાની છે. ઢોકળી માટે થોડુંક એવું તેલ નાખી દેવી, ખાલી રાઈ જીરું આવે ને એટલું. તો તેલ આવી ગયું છે, આખું જીરું આપણે નાખી દઈએ. થોડી એવી રાઈ, અને આપણે સીધી છાશ નાખશું. આપણે 1 લીટર ખાટી છાશ લીધી છે. આની અંદર આપણે હળદર જરૂરિયાત મુજબ, મીઠું, મરચું 1.5 ચમચી જેટલું આપણે નાખીએ છીએ. અને ધાણા જીરું. હવે ગેસ આપણે ફાસ્ટ કરી દેવું. પહેલાં આપણે ધીમો કરી નાખ્યો હતો. આ ધાણા જીરું નાખી દીધું. આપણે ગરમ મસાલો યુઝ નથી કરવાનો. અંદર થોડી કસ્તુરી મેથી નાખશું. એટલી કસ્તુરી મેથી અંદર નાખી દેવાની છે અને હવે તેને આપણે એક ઉકાળો આવે ત્યાં લગીને હલાવવાનું છે. આ રીતે ઘણા વઘારેલી કરતા હોય છે, ઘણા ગરમ પાણીમાં કરતા હોય છે ઢોકળી. આ રીતે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહવા દઈએ. તો જોઈ શકાય છે કે સરસ મજાનો આપણે જે છાશ છે એ ઉકળી ગઈ છે એકદમ, અને વઘાર પણ થઈ ગયો છે. આપણે 400 ગ્રામ લોટ લીધો છે ચણાનો, અને સરસ રીતે સાળી લીધો છે. અને હવે આપણે એને ધીરે ધીરે નાખી દઈએ અંદર, અને ગોળીઓ ન રહે તે રીતે આપણે એને હલાવશું. વેલણ હોય તો એનાથી પણ તમે હલાવી શકો. હું આ કડસાના મદદથી ને હલાવીશ. આ રીતે ગોળ ગોળ એકદમ તમારે હલાવો નાખવાનું છે, જેથી કરીને અંદર લમ્સ ન રહે અને તમારી ઢોકળી એકદમ થિકનેસ વાળી રહે. ગેસ ધીમો કરી નાખવાનો છે, જેથી કરીને ગड्ढा ન જામે અંદર લોટના. આ રીતે એકદમ ધીમા હાથે ઢોકળીને પકાવવાની છે. 2 થી 3 સેકન્ડ રહેવા દઈએ. તો આની અંદર આપણે થોડુંક તેલ નાખી દઈએ. આ તેલ એટલા માટે નાખ્યું છે કે આપણી જે ઢોકળી છે એ હમણાં તૈયાર થઈ જાય અને ઢોકળી આની અંદર પાથરી દેવાની છે બટકા પાડવા માટે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને સરસ મજાનું આપણું જે ઢોકળી માટે આપણે જે ગ્રેવી કરી છે તે હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને ધીરે ધીરે આપણે આ ગ્રીસ કરેલી થાળીમાં નાખી દઈએ.
થોડુંક મેં ઢીલું રાખ્યું છે એટલા માટે કે તમારે ઢોકળી જો પરફેક્ટ આને આપણે 10 મિનિટ રાખવું પડે. ઓલું તમારે જાડું ઘાટું કરવું હોય તો 5 મિનિટ રાખવું પડે. પણ આ ઢોકળી તમને ખાવાની આમ મજા આવશે. સરસ મજાનું થઈ ગયું છે. હવે આમાં તમારે કાંઈ ફેરવવું નહીં પડે અને આને ઘડીક આપણે 5 મિનિટ ઠરવા મૂકી દઈએ. ચાલો મિત્રો, હવે આપણે ઢોકળીના શાકનો વઘાર મેકશું અને અંદર આપણે નાખી દેવી છે 400 ml શુદ્ધ સિંગ તેલ. તો હવે આપણું તેલ જેવું તેવું આવ્યું છે, થોડુંક આવવા દેવી. તો તેલ આપણું ધીમું ધીમું આવી રહ્યું છે. તો આપણે લઈ લીધા 8 થી 10 નંગ લવિંગ, એ નાખી દઈએ અંદર. આ 2-3 નંગ છે આપણા સ્ટાર એટલે કે બાદિયા. 1-2 નંગ આપણા તજના ટુકડા, સૂકા મરચા અને આ તમાલપત્ર, થોડી એવી કસ્તુરી મેથી. આ બધો આપણો ખડો મસાલો છે અને સરસ મજાની સુગંધ મેકે 2-5 મિનિટ અંદર રાવા દઈએ અંદર. તો હવે આપણે 1 ચમચી જેટલું આખું જીરું લીધું છે. આખું જીરું નાખ્યા બાદ આપણે રાઈ નાખી દેવી. રાઈ જેવી ફૂટવા માંડશે એટલે પછી આપણે અલગ અલગ વઘાર નાખતા જઈએ. આપણે લઈ લીધા છે મોળા મરચાં. આ મોળા મરચાં છે. આ લસણ છે 400 ગ્રામ. તો પહેલાં આપણે લસણનો વઘાર નાખીએ. આ લીલું લસણ છે એ અત્યારે શિયાળામાં જો તમે ખાઓ તો તમારે ઇમ્યુનિટી સારી રહે. અત્યારે શિયાળામાં આનો સ્વાદ પણ સારો આવે છે. આની અંદર આપણે લસણ નાખી દીધું. ત્યારબાદ હવે મરચાંની ગ્રેવી નાખશું આપણે. હું 10 જણા માટે બનાવી જઈ રહ્યો છું. આપણે 200 ગ્રામ લસણ નાખ્યું છે, સામે 100 ગ્રામ મરચાં નાખ્યા છે અને આને હવે 5 મિનિટ છડવા દઈએ. પછી આપણે ડુંગળી નાખીએ. હવે આપણે આદુ અને દેશી લસણ, સૂકું લસણ, એની ગ્રેવી છે અને હવે તેને સાંતળીએ તેલની અંદર. આને થોડુંક ઝડપી બનાવવા માટે આપણે થોડુંક અમથું મીઠું નાખી દઈએ પહેલાં, એટલે જેથી કરીને આપણું જે લસણ છે, મરચાં છે, આદુ છે, જરીકમાં પાકી જાય. તમને એમ લાગે કે સુગંધ આવવા મળી છે લસણની, તો પછી આપણે ડુંગળી એડ કરવાની. તાપ જરીક ફાસ્ટ રાખશું. એ પહેલાં થોડોક એવો મીઠો લીમડો વાંયથી આપણે ઉમેરીશું. કેમ કે પહેલાં તમે વઘારમાં નાખો ને તો થોડોક બળવા કરે અને આમાં પૂરેપૂરી સુગંધ રહેશે અને તમારો લીમડો પણ એકદમ લીલો ગ્રીનનેસ રહે. આપણે હવે ડુંગળીની આવી ઝીણી બારીક કટકી કરી છે, જુઓ તમે. હવે એ અંદર આપણે નાખી દઈએ. 400 ગ્રામ ડુંગળી આપણે ગ્રેવી કરી છે. કેમ કે આ ઢોકળીના શાકમાં તમે વધારે ડુંગળીની ગ્રેવી નાખો ને તો તમને શાક થોડુંક આમ મજા આવે. અને હવે આપણે તેને પણ મિક્સ કરી દઈએ. પાંચેક મિનિટ થાય એટલે ડુંગળી તેનું પાણી મેકશે અને આપણું શાક છે એકદમ સડવા મળશે. હવે તમે જોઈ શકો છો ડુંગળીએ પોતાનું પાણી મૂકી દીધું છે. જુઓ તમે, આ ડુંગળી આ રીતે પાણી છોડે. હવે તે તેલ એબ્ઝોર્બ કરશે એટલે આપણી ગ્રેવી એકદમ સડી જાય છે.
હવે તમને જે લાઇટ બતાવી છે ને આ તેલની લાઇટ છે. જો હવે આપણે હળદર છે, મરચું છે, મીઠું છે તે એડ કરશું. મેન તમે ગ્રેવી જેવી છેડવો ને એની ઉપર જ આખું શાકનો સ્વાદ રહેશે. તો આપણે થોડી એવી 1.5 ચમચી જેટલી હળદર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું, હવે હું આની અંદર કશ્મીરી મરચું નાખું છું. એ 4 ચમચી જેટલું કશ્મીરી મરચું છે. આ મારો હાથનો માપ તમે ન જોતા, કેમ કે અમે થોડુંક તીખું ખાવી એટલે થોડુંક મરચું વધારે હોય. તો એકદમ તમે જોઈ શકો છો આપણી ગ્રેવી ટકાટક થઈ ગઈ છે. હવે તેની અંદર નાખી દેવી આપણે ટમેટાની 600 ગ્રામ ટમેટાની ગ્રેવી છે. સરસ મજાનું સડ્યું રહ્યું છે. ત્યાં આપણે થોડુંક હવે આપણે સરસ રીતે દહીંને મિક્સ કરી દઈએ. દહીં નાખો ત્યારે એક ધ્યાન રાખવાનું કે દહીં ફાટે નહીં, એના માટે વાહે મીઠું તમારે તરત નાખી દેવાનું. તો આપણે દહીં નાખ્યું. હવે સાઈડમાં આપણે તરત મીઠું નાખી દેવું. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દેવાનું, કેમ કે આપણે મીઠું ઓલરેડી પહેલાં પણ નાખ્યું છે. સરસ રીતે દહીં આખું એકદમ મિક્સ થઈ જાય ગ્રેવીમાં એ રીતે હલાવી નાખવાનું એકવાર શાકને આખું, અને ગ્રેવી એકદમ રેડી છે. હવે આપણે છે ઢોકળીને આપણે કટકા કરીશું, પછી નાખીએ તે બતાવીએ. હવે આપણી ઢોકળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કોથમરી નાખી દઈએ. કોથમરી નાખી દઈએ અને હલાવી નાખીએ. બરાબર, આપણે ઢોકળી એકદમ રેડી જોઈ શકાય છે. એકદમ ઢોકળી અંદર આપણે થોડીક ઢીલી રાખીએ એટલે વીખા છે તે, પણ એના મતલબ તમને ગ્રેવીમાં જામી જાય આમ કહેવાય ને તો આમ ફર્સ્ટ ક્લાસ. હવે કમ્પ્લીટ છે આપણું ઢોકળીનું શાક. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને નીચે ઉતારી લઈએ તપેલું, પછી ટેસ્ટિંગ કરીએ. જોઈ શકાય છે આપણી એકદમ ઢોકળી રેડી થઈ ગઈ છે. હવે બધી ઢોકળી આપણે ધીરે ધીરે આની અંદર નાખતા રહીએ. ઢોકળી આપણી એકદમ પંચી બની છે અને બધી ઢોકળી આપણે અંદર ઉમેરી દઈએ. અને હવે આપણે એને મિક્સ કરી દઈએ. આવો તમે તો ચાલો મિત્રો, આપણે કારના રાહ જોઈ રહ્યા હતા. ઢોકળીનું શાક, બાજરાનો રોટલો, એ પણ ચોપડેલો, સાથે સલાડ, છાશ છે, પણ આપણે અત્યારે છાશ નથી ખાવી એટલે નથી લીધી. તમે જોઈ શકો છો આ આદિત્યભાઈ છે, અને આદિત્યભાઈના ઘેરે જ આપણે આ ઢોકળીનું શાક સ્પેશિયલ બનાવ્યું છું. અને તમે જોઈ શકો છો આપણું એકદમ ઢોકળીનું શાક જોરદાર છે. અને હવે આપણે તેને ટેસ્ટ કરીએ એકદમ ગટદાર ગ્રેવી સાથે. આદિત્યભાઈ, હું તમને ટેસ્ટ કરું. નહીં આદિત્યભાઈ, આપણે બે ટેસ્ટ કરીએ. અરે તમે કરો. નહીં ભૂદેવ પહેલા ટેસ્ટ કરે. અરે એમ થોડુંક વાર કરો.
અમારો ભૂદેવ શાખે એટલે અમને આવી જાય સમજ્યા. મિત્રો સરસ બન્યું છે એકદમ. આ એકવાર અવશ્ય ઘરે બનાવવું. ઢોકળી ખાઓ. ખાસ ગોપાલભાઈ ખમો ખાસ. છાશ નથી હું ઢોકળી આપણે એકદમ સોફ્ટ રાખી હતી. અને ઢોકળી એટલે સોફ્ટ રાખી હતી કે આપણે શાકમાં થોડી ગ્રેવી થાય ને તો મજા આવે. અને સાથે ડુંગળીનું સલાડ ટમેટાનું ખાવાની ખૂબ મજા આવશે. એકવાર તમે તમારા ઘરે જરૂર એકવાર બનાવો. તમારે ઢોકળી કડક રાખવી હોય તો તમારે થોડુંક વધારે બળવા જો પાણી તો કડક રહે અને ખાવાની ખૂબ મજા આવશે. આવો નવો વિડીયો ફરી આવશે. ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ, જય